કોઈ સંતે કીધું છે કે સંસારની અંદર મનુષ્ય પણ હોય છે, દેવતા પણ હોય છે અને નર પિચાસ પણ હોય છે. તો આપણે એને ઓળખાણ કેવી રીતના કરી શકીએ? તો સંતો દ્વારા, સત્સંગ દ્વારા જીવ એને ઓળખી શકે છે. તો એક જિજ્ઞાસુ સંતને પ્રશ્ન કર્યો કે આપણે એની ઓળખાણ કેવી રીતના કરી શકીએ? એનો અમને પ્રશ્નનો જવાબ આપો. તો સંતે બહુ સુંદર વાત બતાવી કે જે દેવતા હોય છે એ બીજાના દુઃખને હરીને પોતે દુઃખ ઉઠાવી લે છે, પોતે કષ્ટ સહન કરી લે પણ બીજાને સુખ આપે છે, એને દેવતા કહેવામાં આવે. અને મનુષ્ય જે છે એ મનુષ્ય એને કહેવાય જે પોતે બી સુખી ચાહે અને બીજાને બી સુખ આપવા ચાહે. એની અંદર એટલી મહાનતા હોય છે, એટલા સારા વિચારો હોય છે કે જે હંમેશા પરને માટે, બીજાને માટે એ તત્પર રહે છે. એને દેવતા મનુષ્ય કહેવામાં આવે છે. અને નર પિચાસ એ હંમેશા બીજાનું બુરું જ ચાહે છે, બીજાનું ખરાબ ચાહે. ભલે એનું ખરાબ થાય કે ન થાય પણ એ બીજાનું બુરું ચાહીને એ પોતાનું કાર્ય કરે છે. એને નર પિશાચ કહેવામાં આવે છે. આમાં સંતો એની વ્યાખ્યા કરે કે જેમ સંસારની અંદર અનેકો એવા આસુરી શક્તિ થઈ ગઈ, કેમ કે સારી વ્યક્તિ બી સંસારમાં છે તો ખરાબ પણ છે, દેવ છે તો દાનવ પણ છે, અને જ્યાં સત્ય છે તો અસત્ય પણ છે. આસુરી શક્તિ ખૂબ વધી જાય છે, જેને નર પિચાસ કહેવામાં આવે. જેમ આપણે સાંભળીએ છીએ કે રાવણ જે હતો એના 3 જન્મ અને 3 જન્મ બાદ એની મુક્તિ મળવાની. તો આપણે રામાયણની અંદર સાંભળીએ છીએ ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવતા કહે છે કે હે સુમુખી, હે ભવાની, ભગવાનનો અવતાર આ જગતમાં શાના માટે થાય છે? તો જ્યારે આસુરી શક્તિ વધી જાય છે ત્યારે પ્રભુને જન્મ લેવું પડે. આપણે સાંભળીએ કે કશ્યપ અને અદિતિ ત્યાં કે છે શક્તિ ઉત્પન્ન થઈ. રાજા દશરથ અને કૌશલ્યાની ત્યાં શ્રી રામનો જન્મ થયો. જ્યારે રાવણને 3 જન્મનું વરદાન મળેલું, શ્રાપ મળેલું, તો ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવતા કહે છે, રામચરિત માનસમાં બી બહુ સુંદર એનું વર્ણન કરેલું છે કે આ જગતની અંદર પ્રભુને, પરમાત્માને શાના માટે આવવું પડે છે? તો અસુરોનો નાશ કરવા માટે અને સજ્જન ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. એટલે જ ભગવાન શંકર માતા પાર્વતીજીને કહે છે, સુનો ગિરજારી ચરિત સુહાય, વિપુલ વિશદ નિગમાગમ પાય, હરિ અવતાર હેતુ જોઈ, ઇન્દ્ર નિત્ય કંજાઈ ના સોઈ. ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવે છે કે હે ઉમા, હે ભવાની, હે સુમુખી, આ વાત કે છે કાગભૂસુંડીજીએ ગરુડજીની સાથે ચર્ચા કરી હતી આ કથાની, કે ભગવાનનું વાહન ગરુડજી પણ આ કથાને શ્રવણ કરી. કાગભૂસુંડીજીએ પક્ષીઓને સમજાયું અને હે ભવાની, હે સુમુખી, આ વાત હું તમને કહી રહ્યો છું કે ભગવાન શાના માટે જગતમાં આવે છે, શું કામ આવે છે? એ તો જગતના કલ્યાણ માટે સંસારમાં જન્મ ધારણ કરે છે. હવે આપણે સાંભળીએ છીએ કે ભાઈ રાવણ, એને 3 જન્મનો શ્રાપ મળેલો. પહેલા જન્મની અંદર
એ હિરણાકશ્યપ અને હિરણાકશ્યપુ બન્યા. બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણ બન્યા અને ત્રીજા જન્મમાં જાલંધર નામનો રાક્ષસ બન્યો. અહીંયા ભગવાન શંકર માતા પાર્વતીજી સુંદર વાત કહે છે. હરિ અવતાર હેતુ જો હોઈ, ચિત્ર વિચિત્ર કઈ સોઈ જોઈ. विप्र श्राप ते दोनों भाई, तामस असुर बेहते पाई. द्वारपाल हरि के प्रिय दो, जय और विजय जाने सब को. भगवान शंकर माता पार्वती जी ने सुंदर बात कही है कि मां हे સુમુખી, સંસારની અંદર ભગવાન શાના માટે આવે છે? હરિ અવતાર હેતુ જે હોય કે હરિ અવતાર નો કઈક હેતુ હોય છે, એમનું કઈક કારણ હોય છે, એમને કઈક લક્ષ્ય હોય છે અને એના માટે ભગવાન આવે છે. દ્વારપાલ હરિ કે પ્રિય દો, કે ભગવાન વિષ્ણુના બે દ્વારપાલ હતા, જે જય અને વિજય. પણ જય અને વિજયને સનકાદિક ઋષિએ તે છે શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપને કારણે જ કે છે કે એ જય અને વિજય હિરણાક્ષ અને હિરણાકશ્યપુ બન્યા હતા અને એમણે દેવરાજ ઇન્દ્ર અને દેવતાઓને ખૂબ કે છે ત્રાસ આપ્યો. ખૂબ તપસ્યા કરી અને કે છે જ્યારે શક્તિ મળી તો એમણે ખૂબ કે છે ત્રાસ આપ્યો. પણ હિરણાકશ્યપુને કે છે નરસિંહ અવતાર બનીને ભગવાને એનો વધ કર્યો અને હિરણાક્ષનો વરાહ અવતાર લઈને ભગવાને એનો વધ કર્યો. હવે આ બાજુ જ્યારે બંનેની સમાપ્તિ થઈ ગઈ તો એ જ હિરણાક્ષ અને હિરણાકશ્યપુ રાવણ અને કુંભકર્ણ બન્યા. જે કુંભકર્ણ અને રાવણને કે છે સમાપ્ત કરવા માટે ભગવાને સંસારમાં જન્મ લેવો પડ્યો, જે રાજા દશરથ અને કૌશલ્યાને ત્યાં એમણે જન્મ લીધો. જ્યારે સંસારની અંદર અહંકાર, અભિમાન, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર જ્યારે વધી જાય છે ત્યારે પ્રભુને અવતાર લઈ અને આસુરી શક્તિનો વધ કરવો પડે છે. એટલે તો કીધું અહંકાર में तीनों गए, धन वैभव और वंश, नहीं समझो तो पूछ लो कि रावण, कौरव और कंस. એમ કહેવામાં આવે છે કે અહંકારમાં ત્રણ, ધન, વૈભવ અને વંશ. અહંકારમાં ધન પણ ખતમ થઈ જાય અને વૈભવ પણ ખતમ થઈ જાય અને વંશ પણ ખતમ થઈ જાય છે. જેમ રાવણની આપણે કહાની સાંભળીએ છીએ કે એનો આખો વંશ ખતમ થઈ ગયો. એમ પણ કહેવામાં આવે છે કે રાવણ કે છે સોનાની લંકા એની પાસે, પણ બધું હોવા છતાં પણ જ્યાં અહંકાર, અભિમાનનો અંકુર ફૂટે છે ત્યારે જીવનું સમાપન અને વધ થઈ જાય છે. એટલે તો કે છે સોને કા ઘર લંક બનાયા, सोने का दरबार, रति एक सोना नामी लोरी, रावण मरती बार, आ तो सब झूठो है संसार. કે છે સોનાના દરવાજા, સોનાની લંકા, સોનાના હરેક વસ્તુ સોનાની, છતાં પણ જ્યારે રાવણે રામની સાથે વેર કર્યું તો રતિ એક સોના ના મિલોરી, એક રતિ સોનું પણ એની સાથે ના ગયું, એનો વંશ ખતમ થવાયું. અહંકાર में तीनों गए, नहीं समझ लो तो पूछ लो. કૌરવ, રાવણ, કૌરવ અને કંસ એ ત્રણેયની ગતિ શું થઈ? તો અહીંયા જ્યારે સનકાદી ઋષિએ જય અને વિજયને જે શ્રાપ આપ્યો તો એ જ તે છે હિરણાક્ષ, હિરણાકશ્યપુ, ત્યારબાદ રાવણ અને કુંભકર્ણ બન્યા. રાવણે ખૂબ અનીતિ કરી, પણ કે છે કામ, ક્રોધ, મદ, લોભ, બસ
नाथ नरक के पंत, सब परिहरी रघुवीर ही, भजऊ भजऊ जय संत. કે છે કામ ક્રોધ લોભ મોહ અહંકારનો દૂર કરીને જે સરળ હૃદયથી ભાવથી સંત મહાન પુરુષોના ચરણોમાં જાય છે તો એને ઈશ્વરી શક્તિની પ્રાપ્તિ થાય છે. જ્યારે માનવની અંદર એ આસુરી શક્તિ એ આવી જાય છે ત્યારે જીવ અનિતિનું કાર્ય કરે છે. જેમ સમુદ્રની પાસે એક કૂવો ગયો અને કહેવા લાગ્યો કે હે સમુદ્ર, તમે નદી નાળા ને તમારી અંદર સમાવી લ્યો છો, તો મેં શું ભૂલ કરી છે જે તમે મને એમાં સમાવતા નથી? ત્યારે સમુદ્ર કહે છે કે હે કુવા, તારી અંદર અહંકાર છે, તારી અંદર અભિમાન છે, સંકુચ વિચાર છે. પહેલા તો સંકુચિત વિચારને દૂર કરો, અહંકારને દૂર કરો. તું તારા કુવાને સમજે કે આટલી જ મારી બાઉન્ડ્રી છે, પણ તો એની અંદરથી બહાર નીકળીને તો જો તારી મંજિલ એક દિવસ ક્યાં સુધી પહોંચી જશે. ત્યારે કુવાને થયું કે સમુદ્રો આટલા બધા નદીઓને પોતાની અંદર સમાવી લે કેટલું વિશાળ છે. અગર હું પણ એમાં સમુદ્રમાં સમાઈ જાઉં તો મારી મંજિલ મને મળી જશે. ખરેખર સજ્જનો, સંસારની અંદર મનુષ્યને બી પોતાની મંજિલ તય કરવી હોય, પોતાના મતલબ લક્ષ્યને સમજવું છે કે મનુષ્ય સંસારમાં શા માટે આવ્યો, આ જીવન શા માટે મળેલું છે. એ અગર સમજે તો ખરેખર એ સમયના જ્ઞાની મહાન પુરુષને સમજી શકે છે. સમયના જ્ઞાની મહાન પુરુષના ચરણોમાં જઈને પોતાના આત્માનું કલ્યાણ કરી શકે છે. પણ ધન વૈભવ દોલત બધું મળી ગયા પછી એ જીવ કે છે કે ક્યાંય પેઠો બેસતો નથી. એટલે તો સંત બતાવે, જ્ઞાની બતાવે, પૈસો કેવો પાપ કરાવે, માનવતા વિસરાવે છે, પાપ તળા ડુંગર ખડકીને પુણ્ય બધું પસરાવે છે. પૈસો કેવો પાપ કરાવે. સંત કે છે પૈસો કેવો પાપ કરે. જો રાવણની પાસે કઈ ન હોત તો એ તો બ્રાહ્મણ પુત્ર હતો. અગર એની પાસે કઈ ન હોત તો એ આવી અનીતિ કે આવું પાપ ના કરત. પણ જ્યારે ધન વૈભવ મળ્યું, સોનાની લંકા મળી ગઈ એટલે એની અંદર કામ ક્રોધ ઉત્પન્ન થયો. કેમ કે સંતોએ બતાવ્યું છે કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ આ 3 ગુણ માનવની અંદર છે. સતોગુણ હોય ત્યારે વ્યક્તિ સારું કાર્ય કરે છે, સંતોના સંગમાં જવું, સત્સંગને પ્રાપ્ત કરવું, જ્ઞાનને પ્રાપ્ત કરવું, યોગ સાધના કરવું. જ્યારે વ્યક્તિની અંદર સતોગુણ આવે ત્યારે આવા વિચારો જરૂર આવે છે. તેને આપણે સાત્વિક કહીએ છીએ. સાત્વિક ભોજન કરવાથી આપણું મન પણ સાત્વિક બની શકે છે. જેવું અન્ન ખાવ એવું માનવનું મન થાય છે. એટલે સતોગુણ આવે ત્યારે સારું કાર્ય કરવાની ઈચ્છા થાય, અને સારું કાર્ય કરવાની ઈચ્છા થાય તો હર વ્યક્તિએ કરી લેવું જોઈએ. રાવણની અંદર બી સારા વિચારો એકવાર આવ્યા હતા કે સ્વર્ગમાં સીડી બનાવી દઉં, સમુદ્ર ખારો છે એને મીઠો બનાવી દઉં, અને જેટલું પિત્તળ છે એને સોનું બનાવી દઉં. પણ જ્યાં તમોગુણ આવ્યા એટલે તમોગુણની અંદર એ સારા વિચારો બધા ખતમ થઈ ગયા. તો તમોગુણ આવે, તામસિક વિચારો આવે એટલે હરેક જીવની અંદર કામ ક્રોધ ઉત્પન્ન થાય છે. કોને ખતમ કરવું, કોને મારવું, કોની પાસે પૈસા પડાવી લેવું, કોને આપણે દુખી કરવા, એ તમોગુણના વિચારો છે. અને એ તમોગુણ જ્યારે જીવનમાં આવે ત્યારે વ્યક્તિને ક્યાંય કઈ કાર્ય સૂઝતું નથી. અને રજોગુણ હોય એને રજોગુણ એ મધ્યમ હોય છે, તો એમાં સારું નરસું બધું થઈ જાય છે વચ્ચે. કેમ કે સતોગુણ એ ભગવાન વિષ્ણુનું પ્રતીક કહેવામાં આવે, રજોગુણ એ બ્રહ્માનું પ્રતીક કહેવામાં આવે, અને તમોગુણ એ ભગવાન શંકર. તો અહીંયા રાવણને 3 જન્મનો શ્રાપ મળ્યો હતો. હિરણ્યકશ્યપુ, રાવણ અને કુંભકર્ણ. પણ ત્રીજો જે હતું એ જાલંધર.
આપ લોકોએ સાંભળ્યું જ હશે કે જાલંધર બી એક શક્તિશાળી, બહુ જ શક્તિવાન રાક્ષસ હતો. તો એ પણ દેવી દેવતાઓને કે છે ખૂબ રંજાડતો, ખૂબ દુખી કરતો હતો. લોકોને ધનને લઈ લે. પોતાનો ભાઈ કુબેર હતો, એનું સુંદર પુષ્પક વિમાન હતું, એ પણ એમને હરી લીધું હતું. પર વસ્તુમાં એ વધારે ધ્યાન આપતો. પોતાની વસ્તુ તો હતી જ એની પાસે, છતાં એની દશા શું થઈ? 1 લાખ પુત્ર, 1.25 લાખ નાતી, તા રાવણ ઘર દિયા નહીં બાતી. 1 લાખ પુત્ર હતા, 1.25 લાખ નાતી પુત્રી, અને કે છે એ રાવણને ત્યાં દીવો બાળવા વાળું કોઈ ના. તો અહીંયા એ જાલંધર જે હતો એ કે છે કે કોઈનાથી મરતો નહોતો. ભગવાન શંકર જે ત્રિપુરાસુર કહેવામાં આવે એવા આશુતોષ ભગવાન શંકર પણ એ જાલંધરને કે છે મારવા માટે, ખતમ કરવા માટે આવે, પણ એનું મૃત્યુ ન થતું. કારણ શું હશે? તો સાંભળવામાં આવે છે કે એની પત્ની જે હતી એનું નામ વૃંદા હતું. એ પતિવ્રતા હતી, અને એ પતિવ્રતાના લીધે રાવણનું મૃત્યુ નહોતું થતું. પણ ભગવાન શંકરે કહે છે કે એવી યુક્તિ કરી કે એ જાલંધરનું મૃત્યુ થયું, સમાપ્ત થયું. તો જ એ 3 જન્મમાંથી મુક્તિ મળી એને, નહીં તો એને મળી શકત નહીં. એમ મનુષ્ય જીવન છે. તો મનુષ્ય જીવનમાં આપણે મુક્તિ મેળવવા માટે આપણે શું કરવું જોઈએ? તો આવો એવા સમયના મહાન પુરુષ, જે સમયના સદગુરુ હોય છે, એ સમયના સદગુરુ જ જીવને મુક્તિનું સાધન આપે છે. આ સંસારથી પાર ઉતરવાનું એક સાધન આપે છે, અને સાધન દ્વારા ही જીવ સંસારથી પાર થઈ શકે છે. તો આપણે પણ એવા સમયના જ્ઞાનીની ખોજ કરીએ, એવા સમયના તત્વદર્શી સદગુરુની ખોજ કરીએ. હંમેશા મહાન પુરુષ સંસારમાં સામાન્ય મનુષ્ય શરીર લઈને આવે છે, અને આ તત્તાઈનો નાશ કરે છે, અને સજ્જનોનો કે છે સજ્જનોને જ્ઞાન આપી અને મુક્તિ અપાવે છે. તો આપણે પણ એવા સંતોની સંગતિમાં, એવા મહાન પુરુષના ચરણોમાં જઈ અને ઈશ્વરી તત્વનો બોધ હૃદયમાં જાણીએ અને જીવનને મહાન બનાવીએ. બોલો સદગુરુદેવ મહારાજ કી જય.